હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું માત્ર ચોખાના લોટમાંથી ક્રિસ્પી અને ટેસ્ટી રેસીપી. તો આ મુજબની આપણે સામગ્રી લેશું આ રેસીપી માટે. હવે આપણે ચોખાનો લોટ જે લીધો હતો તેને આપણે પાત્રમાં ઉમેરીશું. ત્યારબાદ તેમાં આપણે ઘઉંનો લોટ નાખીશું. ઘઉંનો અને ચોખાનો લોટ નાખ્યા બાદ તેમાં મીઠું નાખીશું. મીઠું નાખ્યા બાદ ગરમ મસાલાનો પાવડર, ચટણી બધું જ આપણે નાખીશું. ચટણી પણ એક જ ચમચી લેવાની છે. પછી મરચાં નાખીશું. ત્યારબાદ આપણે ડુંગળી જે સમારી હતી તે ડુંગળી નાખીશું. ત્યારબાદ ધીમે ધીમે પાણી નાખતા જઈશું અને તેને મિક્સ કરતા જઈશું. આપણે બરાબર મિક્સ કરતું જવાનું છે. ધીમે ધીમે મિક્સ કરતું જવાનું છે અને થોડું થોડું પાણી ઉમેરતું જવાનું છે. આવી રીતના આપણે મિક્સ થાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. હવે તેમાં આપણે બેકિંગ પાવડર નાખીશું. બેકિંગ પાવડર ના હોય તો બેકિંગ સોડા પણ નાખી શકો છો, એટલે કે ખાવાનો સોડા. ત્યારબાદ તેમાં આપણે ધાણા ભાજી નાખીશું. આ રીતનું થાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું. હવે તેલને લો ટુ મીડિયમ ફ્લેમ રાખીશું અને તેલમાં આપણે ધીમે ધીમે કરતાં આપણે નાખતા જઈશું. ધીમે ધીમે કરતાં નાખતા જઈશું. તે નીચેથી થોડું થોડું બ્રાઉન થવા માંડે ત્યારે આપણે તેને પલટાવી દઈશું. તો પલટાવ્યા બાદ પણ તે એકદમ સરસ જ દેખાવાનું છે, ક્રિસ્પી. પલટાવ્યા બાદ તેને બીજી વાર પલટાવીશું અને બીજી વાર પલટાવ્યા બાદ રેડી છે આપણી રેસીપી.